તો બધાયને અમારા સાસુઓને જય શ્રી કૃષ્ણ। કેમ છો બધાય? અમારા સાસુઓના ભજનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે। તો આજે અમે સાસુઓ બે એક સરસ મજાનું ભજન લઈને આવ્યા છે કા મમ્મી? હા, તો ચાલો શરૂઆત કરીએ। ચાલો। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। ભલે તપતિ રખને વ્રત કરો, ભલે બધી કેદારની જાત્રા કરો, પણ મનનો મેલ ધોવાય નહીં, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। ભલે સત્સંગમાં જય ચિત્ત ધરો, ભલે દર્શન કરવા રોજ ફરો, પણ મોહની માયા તો જાય નહીં, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। ભલે દયા ધર્મને દિલમાં ધરો, ભલે ઘરમાં માળા લઈને ફરો, પણ અંતનું અભિમાન જાય નહીં, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। ભલે ગીતા રામાયણના પાઠ કરો, ભલે ભાવ ધરીને ભગવાન ભજો, પણ કામને ક્રોધ ત્યજાય નહીં, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। તમે કપટિયાથી દૂર રહો, અભિમાન ત્યજીને સૌને નમો, પરનિંદા ત્યજાય નહીં, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। ભલે લાખોના તમે દાન કરો, એમાં માતા પિતાના નામ લખો, પણ હકની કમાણી હોય નહીં, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને આપ્યો છે માનવનો દેહ, એને ભજવા નિત્યદિન કોલ કર્યા, પણ ભજવા માટે સમય નથી, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। આ વાત મારી તમે ઉરમાં ધરો, પછી નિર્ભય થઈ દેજો ખોટો ખરો, પણ દિલમાં દર્પણ દેખાય નહીં, તો જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી સુખ થાય નહીં, એને જન્મ મરણના દુઃખ જાય નહીં। જેને સત્સંગથી